જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં આઈબુકમાં પ્રકરણ નંબર 7 જગ અને મગ ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આપણે પ્રશ્ન નંબર 20 સુધી આગળના વિડીયોમાં ભણી ગયા છીએ। આજે આપણે પ્રશ્ન નંબર 21ની શરૂઆત કરવાની છે। પ્રશ્ન નંબર 21માં તમને કહ્યું છે નીચે બીકર એ અને બી આપેલા છે। જો એ બીકરનું પાણી બીમાં રેડીએ તો બીમાં પાણીનું પ્રમાણ શોધો। બી બીકરમાં પાણીનું પ્રમાણ રંગ પૂરી જણાવો એવું આપણને કીધું છે। અહીંયા કેટલું આપ્યું છે બાળ મિત્રો? 3 લીટર આપ્યું છે ને, તો અહીંયા 3 લખવાના। ચલો લખો મારી સાથે। અહીંયા 2 આપેલા છે તો 2 લખવાના। 3 ને 2 કેટલા થાય? 5, તો અહીંયા લખવાના છે 5। અહીંયા 5 લીટર સુધી તમારે દર્શાવવાનું છે આવી રીતે। આમ 5 લીટર સુધી આમ રંગ પૂરી દેવાનો પેન્સિલથી। ચલો આવડે બાળ મિત્રો। ત્યાર પછી અહીંયા કેટલું આપ્યું છે? 2 મિલી, તો અહીંયા લખો 2। અહીંયા કેટલું છે? 1 મિલી, તો અહીંયા લખો 1। એ 2 ને 1 કેટલા થાય? 3 મિલી, તો અહીંયા 3 સુધી દર્શાવવાનું અને પછી આવી રીતે રંગ પૂરી દેવાનો। સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી એના પછી છે અહીંયા કેટલા લીટર આપ્યું છે? 4 લીટર, તો અહીંયા લખો 4। અહીંયા કેટલા છે? 1 લીટર, તો અહીંયા લખો 1। હવે 4 ને 1 કેટલા થાય? 5, તો અહીંયા લખો 5। અહીંયા 5 સુધી તમારે રંગ પૂરવાનો। ચલો ત્યાર પછી અહીંયા કેટલું આપ્યું છે? 1 મિલી, તો અહીંયા લખવાનું 1। અહીંયા પણ 1 મિલી, 1 મિલી ને 1 મિલી કેટલા થાય? 2 મિલી, તો અહીંયા 2 મિલી સુધી તમારે દર્શાવવાનું એટલો રંગ પૂરવાનો। આવડે બાળ મિત્રો? ચલો ત્યાર પછી એના પછી નીચેનું છે તેમાં જો અહીંયા 3 લીટર આપ્યું છે તો અહીંયા લખવાના 3। અહીંયા 1 લીટર, તો અહીંયા લખો 1। 3 ને 1 કેટલા થાય? 4, તો અહીંયા લખો 4। હવે તમારે અહીંયા 4 લીટર સુધી દર્શાવવાનું છે અને એમાં રંગ પૂરવાનો। ચલો આવડે? ત્યાર પછી છે 2 મિલી, તો અહીંયા લખો 2। અહીંયા 2 મિલી, તો અહીંયા લખો 2। 2 ને 2 કેટલા થાય? 4 મિલી, તો અહીંયા 4 સુધી તમારે દર્શાવવાનું છે। આવડે બાળ મિત્રો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 22। નીચે બીકર એમાં પાણી ભરેલું છે, બીકર બીમાં ખાલી છે, તો બીકર એમાંથી બીમાં કેટલું પાણી રેડીએ તો આપેલી પરિસ્થિતિ સર્જાય, તેમજ બીકર બીમાં કેટલું પાણી હશે તે દોરો એવું આપણને કીધું છે। ચલો અહીંયા કેટલું પાણી છે બાળ મિત્રો? 5 લીટર, તો અહીંયા લખવાનું છે 5। અહીંયા કંઈ નથી, તો અહીંયા લખવાનું 0। હવે આ 5 લીટરમાંથી 3 લીટર અહીંયા નાખ્યું છે, તો અહીંયા લખવાના 3। હવે 3 નાખ્યું છે ને 5 હતું તો કેટલું? 2 જે વધે ને, તો અહીંયા 2 તમારે આમાં નાખવાનું, એટલે 2 સુધી અહીંયા લખવાનું ને અહીંયા 2। અહીંયા જવાબ લખવાનો એ બીકરમાંથી 2 લીટર પાણી બી બીકરમાં રેડતા। બીમાં નાખ્યું ને 2 લીટર એમ। ચલો હવે નીચેનું અહીંયા કેટલું આપ્યું છે? 500 મિલી, તો અહીંયા લખવાનું 500। અહીંયા કાંઈ છે નહીં, તો અહીંયા લખવાનું 0। અહીંયા કેટલું છે? 300। હવે 500માંથી 300 મિલી તો અહીંયા છે, તો કેટલું બાકી વધે? હજી 200 વધે, તો અહીંયા લખવાનું 200 મિલી અને અહીંયા જવાબ આવશે એ બીકરમાંથી 200 મિલી પાણી બી બીકરમાં રેડતા। આવડે બાળ મિત્રો? ત્યાર પછી એના પછીનું છે અહીંયા કેટલું આપ્યું છે? 300 મિલી અને અહીંયા 0 મિલી। હવે 300માંથી 200 મિલી ઓલરેડી અહીંયા આપેલું છે, તો અહીંયા લખવાનું 200। હવે કેટલું બાકી વધે? 100 હજી બાકી વધે ને, તો અહીંયા લખવાનું 100। જવાબમાં લખવાનું છે એ બીકરમાંથી 100 મિલી પાણી બીકર બીમાં રેડતા। સમજાણું બાળ મિત્રો? આવડે તમને? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 23। નીચેના કોષ્ટક પૂર્ણ કરો, કયા માપ્યાનો ઉપયોગ કેટલી વાર કરવો તે? અહીંયા 20 મિલી આપ્યું છે, અહીંયા 50 મિલી છે, અહીંયા 100 મિલી, 200 મિલી, 500 ને 1 લીટર। હવે અહીંયા 150 મિલી આપ્યું છે, તો 150 કેવી રીતે થાય?
તો 100 મિલી એકવાર ને 50 મિલી એકવાર, તો અહીંયા એકડો લખો અને અહીંયા એકડો લખો. ચલો લખો. ત્યાર પછી છે 240 મિલી. તો 240 મિલીમાં 200 મિલીનું એકવાર એટલે 200 થઈ ગયું, અને 20 મિલી બે વાર એટલે 40 એ થઈ ગયું. એટલે અહીંયા બગડો લખો અને અહીંયા એકડો લખો, બીજે બધે ડેશ ડેશ. ત્યાર પછી છે 1 લીટર અને 250 મિલી. 1 લીટર 250 મિલી કીધું છે, તો 1 લીટર એટલે 1 લીટરમાં 1 આવી જશે અહીંયા. પછી 200 મિલી અહીંયા આવશે અને 50 મિલી અહીંયા આવશે. બરાબર લખ્યું. ત્યાર પછી છે 3 લીટર 50 મિલી. તો અહીંયા 1 લીટરમાં 3 આવી જશે. 3 લીટર એ થઈ ગયું, અને બીજું 50 મિલી કીધું છે એટલે 1 અહીંયા આવશે. ચલો આવડે બાળ મિત્રો આવી રીતે કોષ્ટક પૂર્ણ કરતા. ત્યાર પછી નીચે પ્રશ્ન નંબર 24માં તમને ગુંજાશના સરવાળા આપેલા છે. એમાં પહેલો દાખલો તમને ગણીને આપ્યો છે. 5 ને 3 કેટલા થાય? 8. 5 ને 2 7 લીટરનું લીટર. ચલો હવે બીજો દાખલો આપણે ગણીશું. 8 ને 2 કેટલા થાય બાળ મિત્રો? 10 થાય. 10 નો 0 વધી 1. 7 ને 1 8. 8 ને 2 10. 100 લીટર આવશે. આવડે. ત્યાર પછી છે ત્રીજો દાખલો. 4 ને 6 10. 10 નો 0 વધી 1. 5 ને 5 10 ને 1 11 નો એકડો વધી 1. 3 ને 1 4 ને 2 6. 610 મિલી. ચલો હવે એના પછીનો આપણે ચોથો દાખલો ગણવાનો છે. 9 ને 1 કેટલા થાય? 10. 10 નો 0 વધી 1. અહીંયા નીચે કાંઈ સંખ્યા નથી એટલે 1 ના 1 મૂકી દેવા. 7 ને 2 9. 910 મિલી. ત્યાર પછી છે પાંચમો દાખલો લીટરનો છે. 4 ને 1 5. 9 ને 5 ને 9. 5 ને 9 14. 14 નો ચોગડો વધી 1. 6 ને 1 7. 7 ને 7 14 ને 1 15 આવશે. 1545 લીટર. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી છે છઠ્ઠો દાખલો. 4 ને 3 10. 10 નો 0 વધી 1. 5 ને 1 6. 6 ને 4 10 નો 0 વધી 1. 3 ને 1 4. 4 ને 7. 7 ને 4 11. 1100 લીટર. ત્યાર પછી છે સાતમો દાખલો. 8 ને 1 9 ને 1 10. 10 નો 0 વધી 1. 9 ને 1 10 ને 1 11. 11 નો એકડો વધી 1. 2 ને 1 3. 3 ને 3 6 ને 1 7. જવાબ આવ્યો 710. ત્યાર પછી છે આઠમો દાખલો. 3 ને 3 6. 6 ને 9. 6 ને 9 15 નો પાંચડો વધી 1. 2 ને 1 3 4 5. અહીંયા આવશે 5. 2 ને 1 3 ને 1 4. 455 મિલી. ત્યાર પછી છે અહીંયા 9 ને 1 10. 10 ને 6 16. 16 નો છગડો વધી 1. 2 ને 2 4 ને 1 5. 5 ને 5 10 નો 0 વધી 1. 4 ને 1 5. 5 ને 2 7. 706 લીટર આવશે. સમજાણું બાળ મિત્રો. ત્યાર પછી હજી નીચે છે પ્રશ્ન નંબર 25. ચલો પ્રશ્ન નંબર 25માં પહેલો દાખલો તમને ગણીને આપ્યો છે. લીટર અને મિલીના દાખલા છે. 0 નો 0. 5 ના 5. 2 ને 2 4. 3 ને 3 6. 6 ને 2 8. ચલો હવે બીજો દાખલો આપણે ગણીશું. 5 ને 7 કેટલા થાય? 12. 12 નો બગડો વધી 1. 2 ને 1 3. 3 ને 5 8. 3 ને 1 4. 7 ને 3 10. 10 નો 0 વધી 1. 8 ને 2 10 ને 1 11. 110 લીટર. 482 મિલી. ત્યારબાદ છે ત્રીજો દાખલો. 7 ને 7 14 નો ચોકડો વધી 1. 1 ને 1 2. 2 ને 6 8. 5 ને 2 7. 6 ના 6. 5 ને 3 8. 86 લીટર. 784 મિલી. ચલો આવડે બાળ મિત્રો આવી રીતે દાખલા. ત્યાર પછી 2 ને 3. 1 નો 1. 1 ને 2. 0 નો 0. 4 ને 3 7. ત્યાર પછી છે પાંચમો દાખલો. 0 નો 0. 5 ને 3 8. 2 ને 1 3.
જીરોનો જીરો, 2 ને 1 3, 30 લીટર 380 મિલી. ત્યાર પછી છે છઠ્ઠો દાખલો, જીરોનો જીરો, 6 ને 8, 6 ને 6 12 ને બીજા 2 14, 14નો ચોગડો વધી 1, 3 ને 1 4 ને 1 5, 5 ને 5 10, 10નો 0 વધી 1, 1 ને 1 2, 2 ને 2 4, 40 લીટર 540 મિલી. તો અહીંયા આપણે બાળમિત્રો પ્રશ્ન નંબર 25 સુધી ભણી ગયા છીએ. પ્રશ્ન નંબર 25 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 26મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળમિત્રો.